ઓકે, સો લાસ્ટ લેક્ચરની અંદર આપણે બાયોકેમિસ્ટ્રી એન્ઝાઇમ્સની અંદર કેમિકલ નેચર એન્ડ પ્રોપર્ટીઝ ઓફ એન્ઝાઇમ કમ્પ્લીટ કર્યું હતું અને હવે આવે છે ફેક્ટર અફેક્ટિંગ ધ એન્ઝાઇમ એક્ટિવિટી. કયા કયા એવા કારણ છે કે જેના લીધે એન્ઝાઇમ એક્ટિવિટી ઇન્ક્રીઝ થતી હશે ઓર એલ્સ ડિક્રીઝ થતી હશે. ઓકે, ધ કોન્ટેક્ટ બિટવીન ધ એન્ઝાઇમ એન્ડ સબસ્ટ્રેક્ટ એટલે એ વસ્તુ કે જેની ઉપર એન્ઝાઇમ વર્ક કરવાનો છે, બરાબર. સો એટલે મીન્સ કોઈક રસાયણ કે જેની ઉપર એન્ઝાઇમ વર્ક કરશે તો એ રસાયણને સબસ્ટ્રેટ કહેવાય. ઓકે, the contact between the enzyme and substrate is the most essential prerequisite for the enzyme activity. Obviously એકબીજાના ટચમાં જ નહીં આવે તો એક્ટિવિટી થવાની જ નથી, એટલે સૌથી પ્રાઇમરી આપણું કન્સર્ન શું છે કે બંને એકબીજાના ટચમાં આવવા જોઈએ. સો ઇટ ઇઝ અ મોસ્ટ essential prerequisite for enzyme activity. The important factor that influence the velocity of the enzyme reaction are discussed here under. વેલોસિટી એટલે એની સ્પીડ, એની ક્ષમતા. તો કઈ કઈ વસ્તુ ઇફેક્ટ કરશે? પહેલું આવે છે કોન્સન્ટ્રેશન ઓફ એન્ઝાઇમ. સાંદ્રતા કેટલી છે એની ઉપર ડિપેન્ડ કરે છે. તો એઝ ધ કોન્સન્ટ્રેશન ઓફ એન્ઝાઇમ ઇઝ ઇન્ક્રીઝડ ધ વેલોસિટી ઓફ ધ રિએક્શન પ્રપોર્શનેટલી ઇન્ક્રીઝ. જેમ જેમ એન્ઝાઇમની સાંદ્રતા વધશે તેમ તેમ એની વેલોસિટી, એની કાર્યક્ષમતા ઇન્ક્રીઝ થશે. ઇનફેક્ટ આ ફિગર 6.1 એ અહીંયા આપેલી છે કે જેમ એન્ઝાઇમની કોન્સન્ટ્રેશન વધે એમ જ એની વેલોસિટી પણ ઇન્ક્રીઝ થતી હોય છે. ઇનફેક્ટ this property of enzyme is made use in determining the serum enzymes for the diagnosis of disease. એટલે in fact this property of enzyme is made use in determining the serum enzymes. અમુક લેવલો જે આપણે ચેક કરવાના હોય કે ભાઈ આટલું એન્ઝાઇમ એની અંદર બતાડે છે તો ઓબ્વિયસલી આ ડિઝીઝ હોઈ શકે, એ રીતે ડાયગ્નોસિસ પર્પઝ થ્રુ પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. સો ઇનફેક્ટ this property of enzyme is made use in determining the serum enzyme for the diagnosis of disease. By using a known volume of serum and keeping all the other factors, substrate, pH, temperature, etc. બધાને નોર્મલ લેવલમાં રાખે અને શું કીધું કે by using the known volume of a serum and keeping all other factors at optimal level, the enzyme could be assay in the laboratory. બાકી બધી જ વસ્તુ નોર્મલ લેવલ ઉપર રાખીને એન્ઝાઇમનું રિએક્શન કેવું રહે છે એ લેબોરેટરીની અંદર તપાસીને ચેક કરી શકાતું હોય છે. સો કોન્સન્ટ્રેશન ઓફ એન્ઝાઇમ અને હવે આવે છે કોન્સન્ટ્રેશન ઓફ સબસ્ટ્રેટ. એટલે જેની ઉપર આપણે એક્ટ કરવાનું છે એનું કોન્સન્ટ્રેશન પણ મેટર કરે છે. તો કઈ રીતે? Increase in the substrate concentration gradually increases the velocity of enzyme reaction within the limit of a limited range of substrate level. એટલે આપણે સપોઝ વાત કરીએ કે જે રસાયણના ઉપર વર્ક થવાનું છે પર્ટિક્યુલર એન્ઝાઇમનું, જો એ રસાયણનું કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે તો એ એન્ઝાઇમની એની ઉપરની કાર્ય કરવાની ક્ષમતા, એની વેલોસિટી પણ એક લેવલ સુધી ઇન્ક્રીઝ થતી હોય છે. ઇન્ક્રીઝ ધ વેલોસિટી ઓફ એન્ઝાઇમ રિએક્શન વિધિન ધ લિમિટેડ રેન્જ ઓફ સબસ્ટ્રેટ લેવલ. રેક્ટેન્ગ્યુલર hyperbola is obtained when the velocity is plotted against the substrate concentration. જોઈએ છે આપણે ફિગર. ઓકે, ચલો પહેલાં આ સમજાવતા પહેલાં મારે તમને વીમેક્સ ને બધું શું છે એ કે એમને બધું એક વખત કહેવું પડશે. સો પહેલાં એક વખત આપણે વાંચી લઈએ છીએ પછી જોઈએ ફિગર. ઓકે, સો બેઝિકલી અહીંયા આપણને શું કીધું કે a rectangular hyperbola is obtained when velocity is plotted against the substrate concentration. જ્યારે સબસ્ટ્રેટ કોન્સન્ટ્રેશન અને આ એન્ઝાઇમની એક્ટિવિટીની વેલોસિટી કેટલી છે એનો ચાર્ટ દોરવામાં આવે તો આપણને શું મળે છે? રેક્ટેન્ગ્યુલર હાઇપરબોલા ફિગર ક્રિએટ થાય છે, એ રીતની વાત છે.
3 distinct phases of a reaction are observed in the graph. A liner, B curve અને C almost unchanged. જોઈએ છે. ઓકે વેઇટ. યસ, અહીંયા એ લાઇનર, બી ફેઝની વાત કરી અને સી કર્વની વાત કરીશ. ઓકે. Order of reaction. When the velocity of the reaction is almost proportional to the substrate concentration, that is S is less than Km, the rate of reaction is said to be first order with the respect of substrate. એટલે જેટલું સબસ્ટ્રેક્ટ છે એની સામે સામે એટલું જ એન્ઝાઇમ પણ જો રહેલો છે એનું કોન્સન્ટ્રેશન પણ એ જ પ્રમાણેનું છે તો બંને એનું ઇફેક્ટિવનેસ ઇન્ક્રીઝ થતી જશે, એની વેલોસિટી વધતી જાય છે. પણ જ્યારે વેન ધ એસ ઇઝ મચ ગ્રેટર દેન ધ કેએમ, કેએમ એટલે કોન્સન્ટ્રેશન એન્ઝાઇમનું, પણ એટલે કેએમ એટલે કેટલું કોન્સન્ટ્રેશન કે જે કોન્સન્ટ્રેશન સાથે એન્ઝાઇમ રિએક્ટિવ હોય એ રીતની વાત છે. સી અહીંયા છે ને આગળ એક મિકેલ્સ શું હતું, મિકેલ્સ મેન્ટન, યસ, એને કેએમ કહેતા હોય છે, મિકેલ્સ મેન્ટન કોન્સ્ટન્ટ. હવે આ એક વસ્તુ એવી છે કે એવું કહેવા માંગે છે કે દરેક એન્ઝાઇમને એક્ટ કરવા માટે એનું એક સ્પેસિફિક અમાઉન્ટ એ હાજર હોવું જરૂરી છે. ચલો એક મિનિટ. એઝ એક્ઝામ્પલ અહીંયા એક્સ એન્ઝાઇમ છે કે જે અહીંયા આપણે આ સપોઝ એવું માની લો કે એક રકાબી છે ને એની અંદર મેં આ રૂ મૂક્યું છે, બરાબર. તો આ એક્સ એન્ઝાઇમ આ રૂને સળગાઈ શકે છે, બરાબર, એવું અહીંયા માની લો. તો સપોઝ પણ એની એક્ટિવિટી કરવા માટે પણ આ એક્સ એન્ઝાઇમનું એક સ્પેસિફિક અમાઉન્ટ અહીંયા પ્રેઝન્ટ હોવું જ જરૂરી હોય છે. એટલે કે એવું માની લો કે ચલો ઓછામાં ઓછું 100 ગ્રામ જેટલું એક્સ એન્ઝાઇમ અહીંયા પ્રેઝન્ટ હશે તો જ એ રૂને સળગાઈ શકશે. બાકી જો 90 કે 50 કે એવું 40 કે વોટ એવર અમાઉન્ટ ઓફ એક્સ એન્ઝાઇમ અહીંયા પ્રેઝન્ટ હશે તો એની એ જે એન્ઝાઇમની ઇફેક્ટ છે ભલે એનું કામ બાળવાનું છે પણ એ બાળી નહીં શકે. એટલે દરેક એન્ઝાઇમને પોતાનું પ્રોપર વર્ક કરવા માટે એક સ્પેસિફિક અમાઉન્ટની અવેબિલિટીની જરૂર પડતી હોય છે. એને કહેવાય છે મિનિમમ કોન્સન્ટ્રેશન, એટલે કે એમ કહેવાય છે. દેટ ઇઝ મિકેલ્સ શું નામ હતું એનું, મિશેલ્સ કોન્સ્ટન્ટ, ક્યાં ગયું, યસ, મિશેલ્સ મેન્ટેન્સ કોન્સ્ટન્ટ, બરાબર. એટલે એ મિનિમમ અમાઉન્ટ ટુ રિએક્ટ એવું કહી શકો તમે. સો અહીંયા શું કીધું આપણને કે વેન ધ એસ એટલે સબસ્ટ્રેક્ટ ઇઝ મચ ગ્રેટર દેન ધ કેએમ, મિનિમમ અમાઉન્ટ સે સપોઝ 100 ગ્રામ પ્રેઝન્ટ છે પણ પછી એની સામે જેની ઉપર વર્ક કરવાનું છે એ એટલે આ જે રૂનું કોન્સન્ટ્રેશન છે એ એટલું બધું વધારે છે. એટલે મેં અહીંયા આખો જથ્થો મૂકેલો છે, બરાબર, એવું માની લો. આ આખું જ અહીંયા જે 100 ગ્રામ જેટલું રૂને 100 ગ્રામ જેટલો એન્ઝાઇમ આટલા રૂને સળગાઈ શકતો તો એની જગ્યાએ મેં આટલું બધું અહીંયા ગઠ્ઠો કરીને મૂકી દીધો આટલો મોટો. તો હવે એક લિમિટ સુધી એવું હોય કે ચલો આટલું છે ને એની જગ્યાએ આટલું થશે ને તો આ વધારે વધશે એનું પ્રોસેસ. ઉભા રહો એક મિનિટ, થોડું કન્ફ્યુઝન થઈ ગયું, બધું ફરી વાર કરતો છું. અહીંયા છે સપોઝ આ એક્સ એન્ઝાઇમ, અહીંયા આગળ મેં આંકડો તમને સમજવા માટે મૂકું છું, બરાબર. 10 જેટલું રૂ, અહીંયા 20 જેટલું રૂ અને આ 2000 જેટલું રૂ. તો અહીંયા એક્સ એ 100 ગ્રામમાં પ્રેઝન્ટ છે એટલે એનો કે એમ એટલું અમાઉન્ટ કે જે મિનિમમ છે અને સળગાવવા માટે, બરાબર, એક્ટ કરવા માટે, તો એટલા અમાઉન્ટમાં અહીંયા પ્રેઝન્ટ છે. તો નો ડાઉટ અહીંયા આવશે તો 10 ગ્રામ ગણો, ચાલો 10 ગ્રામ જેટલા રૂને ઇઝીલી સળગાઈ શકશે. પણ એ જ વસ્તુ અહીંયા સળગાવું તમે પછી એવું ના વિચારતા કે તો આખા મોટા 2000 કિલોના રૂનો જથ્થો હોય એને પણ એક નાનું તણખલું જ સળગાઈ શકે, નો ડાઉટ. પણ અહીંયા સળગાવવું એ જસ્ટ આપણે એક્ઝામ્પલ લીધું છે, આપણે એન્ઝાઇમેટિક કેમિકલ રિએક્શનની વાત કરીએ છીએ. ઓકે, એટલે સપોઝ તમે એની જગ્યાએ એવું પણ ગણી શકો કે હું 10 ml, ચલો ને આપણે એ રીતે જ લઈએ,
તમને થોડું વધારે ક્લિયર થશે. આપણે આ ગ્લાસ બનાવી દીધો, બરાબર, કે જેની અંદર 10 ml પાણી ભરેલું છે, આની અંદર 20 ml છે અને આની અંદર 2000 લીટર છે. તો 10 ml અંદર આ પિંક કલર, આ ચાલો ને રેડ કલર છે, બરાબર, એક્સ એન્ઝાઇમ એ રેડ કલર છે. તો આની અંદર એને રેડ કલર લાવવા માટે ઓછામાં ઓછું 100 ગ્રામ જેટલું રેડ કલર જોઈશે. તો આનો કેએમ મિશેલ્સ મેન્ટન કોન્સ્ટન્ટ કેટલો થયો? તો 100 ગ્રામ જેટલો થયો. તો જો હું 100 ગ્રામ અહીંયા નાખું ને તો જ આપણને વિઝિબલી રેડ કલર દેખાશે, બરાબર. હવે એ જ વસ્તુ જો હું આ 20 ગ્રામની અંદર નાખું તો નો ડાઉટ દેખાશે ખરા કલર, પણ આછો દેખાશે કદાચ, બરાબર, એક લિમિટ કરતાં વધારે વધશે તો. અને એ જ વસ્તુને જો હું અહીંયા નાખું તો એવું પોસિબલ છે કે તમને ફરક જ ના લાગે એની અંદર, એની અંદર ક્યાંય ઓગળી જાય, ખબર જ ના પડે કે ભાઈ કલર ચેન્જ થયો કે ના થયો, બરાબર. એટલે એ રીતની વાત છે. એટલે એમ કહે છે કે સબસ્ટ્રેક્ટની વેલ્યુ એક લિમિટ જેટલી વધે તો નો ડાઉટ એન્ઝાઇમની એક્ટિવિટીમાં પણ વધારો થતો હોય છે, પણ એક લિમિટ કરતાં જો વધારે વધી ગઈ તો એનું ઇમ્પોર્ટન્ટ પછી રહેતું નથી, પછી એના વેલોસિટીમાં વધારો થતો નથી. ઓકે, એટલે તમે માનો ને અહીંયા આમ એક્ઝેક્ટ એક્ઝામ્પલ એકદમ ફિટ નહીં બેસે, બટ સમજવા પૂરતું બરાબર છે. ઓકે, સો અહીંયા આપણને શું કહે છે કે વેન ધ એસ, that is subtract, is much greater than the Km, the rate of reaction is independent of substrate concentration and the reaction is said to be zero order. Okay, almost નહીવત જેવું થઈ જાય છે. Enzyme kinetics and Km value. The enzyme E and substrate S combined with each other to form an unstable enzyme substrate complex for the formation of product P. Okay, enzyme plus substrate માંથી ES કોમ્પ્લેક્સ બન્યો અને એમાંથી ફાઇનલ પ્રોડક્ટ બનતી હોય છે, બરાબર. હવે એન્ઝાઇમ એની અંદર મિક્સ નથી થતો હોતો, એ ઓબ્વિયસ વસ્તુ છે. આપણે એન્ઝાઇમના સ્ટાર્ટિંગમાં જ ભણી ગયા કે પોતાનું સ્વરૂપ ચેન્જ નથી કરતો કે ના કે પોતે પ્રક્રિયાની અંદર ઇન્વોલ્વ થાય છે, એ ડાયરેક્ટલી પાર્ટ નથી ભજવતો, ખાલી એ પ્રોસેસને ફાસ્ટ કરી આપે છે, એની વેલોસિટી વધારી આપે છે. એટલે એન્ઝાઇમ તો એટ ધ એન્ડ ઓફ પ્રોડક્ટ એઝ ઇટ ઇઝ અલગ જ રહે છે, બરાબર. હિયર K1, K2, K3 represent the velocity constant for the respective reaction. એની સ્પીડ બતાવે છે દરેક રિએક્શનની. આ બધામાં હું તમને કહેતો નથી કે યાદ રાખવાનું છે, એક વખત ખાલી તમને ઉપરથી નજર ફેરવાઈ લઉં છું. તો આગળ અમુક વખતે ફિઝિયોલોજીના અમુક લેક્ચર્સની અંદર અમુક એન્ઝાઇમને બધાની અંદર મેટાબોલિઝમની અંદર પણ આ બધી વસ્તુ આવતી હોય છે. સો બેઝિક ફંડો જ ખબર ના હોય ને બધું ઉપરથી જાય એવું ના હોવું જોઈએ, બરાબર. સો યાદ રાખવા માટે એવું ટેન્શન ના લેતા કે આ વસ્તુ યાદ રહેશે કે નહીં, સિમ્પલ જ છે, યાદ પણ નથી રાખવાની. આપણે બાયોકેમિસ્ટ્રીનો કોર્સ જોયો તો એ પહેલાં બતાડ્યો તો એ પ્રમાણે એમની અંદર આ આવશે પણ નહીં, પણ ખબર હોવી જરૂરી છે. સો યસ, Km, the Michel's Menten constant is given by the formula Km is equal to K2 plus K3 upon K1. चलो जवा दो. The following equation is obtained after the suitable algebraic manipulation. चलो वांधो नहीं, अपन जवा दो. Let us assume that the measurement of a velocity ने ओके अपन कामનું નથી. યસ, આ એક જોઈ લો કે Km or Michel Menten constant is defined as the substrate concentration to produce a half maximum velocity in the enzyme catalyzed reaction. એટલે શું કીધું આપણને કે કોન્સ્ટન્ટ શું બતાવે છે? તો એ ડિફાઇન એઝ અ સબસ્ટ્રેક્ટનું એટલું કોન્સન્ટ્રેશન કે જે કોન્સન્ટ્રેશનની અંદર એન્ઝાઇમ પોતાની મેક્સિમમ વેલોસિટી કરતાં હાફ લેવલે વર્ક કરી શકે, કેટેલાઇઝ કરી શકે એને. સો અગેન Michel Menten constant is defined as a substrate concentration to produce a half maximum velocity in an enzyme catalyzed reaction. It indicates that half of the enzyme molecule are bound with the substrate molecule when the substrate concentration is equal to the Km value. Okay. Low Km value indicate the strong affinity between the enzyme and substrate. नहीं चलो आ जाओ दो.
ઓકે, સો કોન્સન્ટ્રેશન વિશે તમને એટલું રફ આઈડિયા આવી ગયો. હવે એ જ રીતે આપણે થોડું ઉપર ચાલવું ઇફેક્ટ ઓફ ટેમ્પરેચર પણ જોઈ લઈએ છીએ. The velocity of enzyme reaction increases with the increase in the temperature up to maximum and then decline. A bell space shape curve is usually observed in figure 6.4. આ રીતનું કે એક લેવલ સુધી એની વેલોસિટી ઇન્ક્રીઝ થતી જાય જેમ જેમ એન્ઝાઇમ. આ તો પીએચનું છે એટલે પીએચ અલગ વસ્તુ છે, ટેમ્પરેચર અલગ વસ્તુ, યસ, પણ પીએચમાં પણ એવું જ આવશે. ઓકે, ચલો, એક હદ સુધી તમે ટેમ્પરેચર વધાર્યું તો એક લેવલે એ મેક્સિમમ વેલોસિટીએ પહોંચી જાય છે. પણ ત્યાર પછી બી જો કન્ટિન્યુઅસ ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરતા જાઓ તો પછી એનું એન્ઝાઇમની વેલોસિટી ધીરે ધીરે ગ્રેજ્યુઅલી ડાઉન થવાની સ્ટાર્ટ થાય. સો એટલા માટે આપણને બેલ શેપ કર્વ મળે છે. Temperature coefficient or Q10 is defined as the increase in enzyme velocity when temperature is increased by 10 degrees Celsius. For a majority of enzyme, Q10 is between Q10 is 2 between Q10 is 2 between 0 degrees Celsius and 40 degree Celsius. Increase in temperature resulting higher activation energy of molecule and more molecule collision and interaction for the reaction to proceed faster. એટલે જેમ જેમ ટેમ્પરેચર ઇન્ક્રીઝ થતું જાય છે એમ એમ ધીરે ધીરે એની લેવલ વધતી જાય છે. બટ એના પછી એક લિમિટ ક્યારે આવે છે? સો ધ ઓપ્ટિમલ ટેમ્પરેચર ફોર ધ મોસ્ટ ઓફ ધ એન્ઝાઇમ ઇઝ બિટવીન 40 to 45. 40થી 45ની વચ્ચે સૌથી સારામાં સારું કામ કરી શકે છે બધા જ એન્ઝાઇમ એમની મેક્સિમમ કેપેસિટી સાથે. હાઉએવર અ ફ્યુ એન્ઝાઇમ આર એક્ટિવ ઇવન એટ 100 ડિગ્રી સેલ્સિયસ. અમુક એવા પણ છે કે જે 100 ડિગ્રી સેલ્સિયસ ઉપર કામ કરી શકે છે, જેમ કે ફોસ્ફોકાઇનેઝ અને મસલ એડિનાઇલેટ કાઇનેઝ. ઓકે, some plant enzyme like a urease have a optimum activity around 60 degrees Celsius. This may be due to the very stable structure and conformation of this enzyme. આપણે યાદ રાખવાની જરૂર નથી, બટ એનું તમને આઈડિયા ક્લિયર થાય કે ભાઈ એન્ઝાઇમના ઉપર ટેમ્પરેચરની ઇફેક્ટ કઈ રીતની હોય છે, કે ટેમ્પરેચર વધે તો શું થાય, એક લેવલ સુધી વધે તો આપણું વેલોસિટી પણ ઇન્ક્રીઝ થતી હોય છે, પણ પછી એક એની લિમિટ આવી જાય એ પછી બી જો ટેમ્પરેચર ઇન્ક્રીઝ થતું જાય તો પછી અગેન એની વેલોસિટીમાં ગ્રેજ્યુઅલી ધીરું એટલે મીન્સ ડિક્રીઝ થવાનું સ્ટાર્ટ થઈ જાય છે. એટલા માટે આપણને બેલ શેપ કર્વ મળે છે. સો હવે આપણે જો જનરલી વાત કરીએ તો ઇન જનરલ વેન ધ એન્ઝાઇમ આર એક્સપોઝ ટુ અ ટેમ્પરેચર અબાઉટ 50 ડિગ્રી સેલ્સિયસ, denaturation leading to derangement in the native structure of a protein and active sites are seen. Majority of enzymes become inactive at a higher temperature, that is about 70 ડિગ્રી. એટલે મોસ્ટલી જનરલી 50 સુધી આપણને બધું જ સારું કામ મળે છે, પણ પછી મોટાભાગના એવા છે કે 70 પછી એમનું એ કામ બગાડી દે છે, એમનું વર્ક બગાડી દે છે. It is worth noticing here that the enzyme have been assigned optimal temperature based on the laboratory work. This temperature, however, may have a less relevance and biological significance in the living system. ઓકે, સો સેમ વસ્તુ તમને અહીંયા હવે પીએચમાં પણ એ જ રીતે જોવા મળશે કે ન્યુટ્રલ પીએચ સાથે કદાચ આપણે જોઈએ આલેખ પરથી તો ચાર્ટ ઉપરથી તો એવું લાગે છે, બટ લેટ્સ સી. ચલો, increase in hydrogen ion concentration considerably influence the enzyme activity and bell-shaped curve. બરાબર, એ જ રીતની વાત છે કે ઇન્ક્રીઝ ઇન ધ હાઇડ્રોજન આયન કોન્સન્ટ્રેશન. જો હાઇડ્રોજન આયન કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થાય તો પીએચ પણ ડિક્રીઝ થતી જાય, એટલે વધારે એસિડિક થતું જાય. સો શું કહે છે, યસ, એ નોર્મલી ઓપ્ટાઇન. Each enzyme has an optimum pH at which the velocity is maximum. ઓકે, ચલો, અહીંયા એવું કહે છે દરેક એન્ઝાઇમની એક્ટિવિટી અલગ અલગ હોય છે ઓપ્ટિમમ pH. Each enzyme has an optimum pH at which the velocity is maximum. Below and above this pH, the enzyme activity is much lower, and at extreme pH, the enzyme become totally inactive. ઓકે, સો દરેકની પોતપોતાની એક ઓપ્ટિમમ, એટલે મને સે સપોઝ 7 પીએચએફ આવે છે, બીજો એક એન્ઝાઇમ હોય એને 5 પીએચએફ આવતું હોય, બાકીનાને 4, 3, ઘણાને 8,
અલગ અલગ હોય બધાનું, બરાબર. તો એ બધાની પર્સનલ ચોઇસ રિલેટેડ વાત થઈ. એના કરતાં જો વધારે જાય અથવા તો એના કરતાં ઓછું જાય તો એ એન્ઝાઇમ એ વખતે ટોટલી ઇનએક્ટિવ થઈ જાય છે. ઓકે. Most of the enzyme of a higher organism shows optimal activity around the natural pH. લો આ વસ્તુ જવા દો હવે, એની ડિટેલ આપેલી છે. મેઇન વસ્તુ આપણને જોવી એ જરૂરી હતી કે પીએચની એની ઉપર ઇફેક્ટ કઈ રીતની હોય છે. તો મેઇન વસ્તુ આપણને શું ખબર પડી પીએચ રિલેટેડ, કે ભાઈ દરેક એન્ઝાઇમની પીએચનું સિલેક્શન ઇન્ડિવિજ્યુઅલ હોય છે. ઓપ્ટિમમ પીએચ બધાની અલગ અલગ હોય છે. ઓકે. તો નેક્સ્ટ આવે છે ઇફેક્ટ ઓફ પ્રોડક્ટ કોન્સન્ટ્રેશન. The accumulation of reaction product generally decreases the enzyme velocity. Accumulation of reaction product. For certain enzyme, the product combines with the active site of enzyme and form a loose complex and thus inhibit the enzyme activity. તો કેમ નથી થતું કોન્સન્ટ્રેશન જો વધે પ્રોડક્ટનું, તો કેમ નથી થતું? તો બિકોઝ ફોર સર્ટેન એન્ઝાઇમ ધ પ્રોડક્ટ કમ્બાઇન્સ વિથ ધ એક્ટિવ સાઇટ ઓફ એન્ઝાઇમ. એન્ઝાઇમને જ્યાં વર્ક કરવાનું છે ત્યાં જ આગળ એ પ્રોડક્ટ આવીને નડે છે આપણને. સો એટલા માટે એન્ઝાઇમ પોતાનું પૂરેપૂરું વર્ક આપી શકતું નથી. શું કહે છે? ફોર સર્ટેન એન્ઝાઇમ ધ પ્રોડક્ટ કમ્બાઇન્સ વિથ ધ એક્ટિવ સાઇટ ઓફ enzyme and form a loose complex and thus inhibit the enzyme activity. In the living system, this type of inhibition is generally prevented by a quick removal of product formed. The end product inhibition by the feedback mechanism is discussed later. ચલો આ વસ્તુ અહીંયા આપણને આટલે સુધી રાખીએ છીએ ઉપર છેલ્લું સમજવા માટે. હવે બીજી વસ્તુ એની જોડે આવે છે, બીજી કઈ રીતે એન્ઝાઇમ એના ઇફેક્ટ કરશે. સો ઇફેક્ટ ઓન એક્ટિવેટર્સ. સમ ઓફ ધ એન્ઝાઇમ રિક્વાયર સર્ટેન ઇનઓર્ગેનિક મેટાલિક કેટાયન્સ લાઈક અ મેગ્નેશિયમ. એમએનનું શું હશે? જોવું પડશે, મને મારું કેમેસ્ટ્રી વીક હતું. પણ ઝિંક, કેલ્શિયમ, કોબાલ્ટ આઈ થિંક, અને ક્યુપ્રમ, સોડિયમ ને પોટેશિયમ. એમએન જોવું પડશે યાર, શું હશે? વેઇટ. ઓ મેંગેનીઝ. ઓકે. અને આ તો કોબાલ્ટ જ હોવું જોઈએ ને, તો બી એક વખત કન્ફર્મ કરી લઈએ. હા, પ્લસમાં તો કોબાલ્ટ જ બતાડે છે. ઓકે. જો કે આપણે ઇનઓર્ગેનિક કમ્પાઉન્ડની વાત, કેટાયનની વાત કરી રહ્યા છીએ, મેટલની વાત કરી રહ્યા છીએ, તો ઓબ્વિયસલી એ જ હોય. ઓકે. યસ, તો કોબાલ્ટ જ છે ને, આ તો ક્યુપ્રમ જ હશે. Cu+2 101%, but still for the satisfaction of own sake. Yes, cuprum ion. Okay. Yes, તો શું કહે છે કે some of the enzyme require certain inorganic metallic cation like a magnesium. આનું આપણે શું જોયું હતું યાર, ભૂલી ગયો એટલી વારમાં. ઓકે, મેંગેનીઝ. હા, મેગ્નેશિયમ, મેંગેનીઝ, ઝિંક, કેલ્શિયમ, કોબાલ્ટ, ક્યુપ્રમ, સોડિયમ, પોટેશિયમ એક્સેટ્રા. એ બધાને એની હેલ્પની જરૂર પડતી હોય છે ફોર ધેર ઓપ્ટિમમ એક્ટિવિટી, એમની બેસ્ટ લેવલની એક્ટિવિટી કરવા માટે. રેરલી એનાયન્સ આર ઓલ્સો નીડેડ ફોર ધ એન્ઝાઇમ એક્ટિવિટી. એક્ઝામ્પલ ક્લોરાઇડ આયન. ઓકે. ફોર એમાઇલેસ. ઘણી જ કોમનલી તો મોસ્ટલી આપણને બધા કેટાયન જ જોઈતા હોય છે, પણ અમુક વખત એવું હોય કે એનાયનની પણ જરૂર પડતી હોય, જેમ કે ક્લોરિનનું એક્ઝામ્પલ આપ્યું છે. Metal function as an activator of enzyme velocity through various mechanisms combining with the substrate. Formation of ES metal એટલે કે enzyme અને substrate metal complex direct the participation in the
reaction and bringing the conformational changes in the enzyme. ઓકે, સો બેઝિકલી આમાં પણ જો આપણે વાત કરવા જઈએ તો અમુક એવા એક્ટિવેટર્સ જોડે હેલ્પર તરીકે આવે છે કે જેને મેટલ કેટાયન તરીકે કહે છે. તો એના લીધે પણ આપણે એની ઇફેક્ટમાં ઇન્ક્રીઝ જોઈ શકીએ છીએ, એની વેલોસિટીમાં ઇન્ક્રીઝ જોઈ શકીએ છીએ. ઓકે, છઠ્ઠું સાતમું. ઓકે, પછી ઇફેક્ટ ઓફ ટાઈમ. સી, આ બધું તમારે યાદ નથી રાખવાનું પણ સમજવા માટે જરૂરી છે, ને તો આગળની અમુક વસ્તુઓમાં ટપ્પો નહીં પડે, એટલા માટે હું ડિટેલિંગમાં અંદર નથી જતો, બરાબર. બટ ઉપર છેલ્લું તમને ખબર તો હોવી જ જોઈએ કે કઈ વસ્તુમાં શું કઈ રીતનું એનું વર્ક થતું હોય છે. ઓકે, સો ધી ઇફેક્ટ ઓફ ટાઈમ. અંડર ધ આઇડિયલ એન્ડ ઓપ્ટિમલ કન્ડિશન, the time required for an enzyme reaction is less. Variation in the time of the reaction are generally related to the alteration in the pH and temperature. ઓકે, એટલે અહીંયા શું કહે છે આપણને કે અંડર ધ આઇડિયલ એન્ડ ઓપ્ટિમલ કન્ડિશન, એટલે કે આઇડિયલ ઓપ્ટિમમ કન્ડિશન કઈ કે જેની અંદર પીએચ અને ટેમ્પરેચર એકદમ જોઈએ એ પ્રમાણેના પ્રોપર હોય, કે જેમાં એ એન્ઝાઇમ પર્ટિક્યુલર સૌથી સારી રીતે વર્ક કરી શકતું હોય, જે પીએચ સાથે અને જે ટેમ્પરેચર સાથે સૌથી બેસ્ટ વર્ક કરી શકે એ ટાઈપનું એનું ટેમ્પરેચર છે. ધ ટાઈમ રિક્વાયર ફોર એન એન્ઝાઇમ રિએક્શન ઇઝ લેસ. જો આવું ગમતું વાતાવરણ હોય એન્ઝાઇમનું તો એ ટાઈમ ઓછો લેશે અને ફટાફટ કામ પતાવી દેશે. જ્યારે વેરિએશન ઇન ધ ટાઈમ ઓફ રિએક્શન આર જનરલી રિલેટેડ ટુ અલ્ટરેશન ઇન ધ પીએચ એન્ડ ટેમ્પરેચર. જો ટેમ્પરેચર અને પીએચ બદલાય તો એનો ટાઈમ પણ વધારે ઓછો થઈ શકે છે. હવે વાત આવે છે ઇફેક્ટ ઓફ લાઇટ એન્ડ રેડિયેશન. Exposure of enzyme to ultraviolet, beta, gamma and X-rays inactivate the certain enzyme due to the formation of peroxides. Example, UV rays inhibit the salivary amylase actively. ઓકે, એટલે હવે લાઇટનું ને રેડિયેશનનું એની પર શું ઇફેક્ટ છે એ વસ્તુ બતાડે છે. તો જો અલ્ટ્રાવાયોલેટ, બીટા, ગામા એન્ડ એક્સરે હોય તો એ બધા જ એની એન્ઝાઇમને એક્ટિવિટીને ઇનએક્ટિવેટ કરી દે છે. અને ડ્યુ ટુ ફોર્મેશન ઓફ પેરોક્સાઇડ્સ, તો એ લાઇટથી જ્યારે એક્સપોઝ થાય તો એ પેરોક્સાઇડમાં કન્વર્ટ થઈ જતું હોય છે, જેમ કે યુવી રેઝ ઇનહિબિટ ધ સલાઇવરી એમાઇલેસ એક્ટિવિટીઝ. ઓકે, સો હવે આવે છે એક્ટિવ સાઇટ. ઓકે, સો આમાં પણ બેઝિકલી એ રીતનું જ હશે કે જો જે એની સ્પેસિફિક જગ્યાએ જઈને ઇફેક્ટ કરે તો ઇફેક્ટ ફાસ્ટ થતી હશે. જોઈએ શું છે, ચલો. એન્ઝાઇમ્સ આર બિગ ઇન સાઇઝ કમ્પેર્ડ ટુ ધ સબસ્ટ્રેક્ટ વિચ આર રિલેટિવલી સ્મોલર. એન્ઝાઇમ મોટા છે કમ્પેર ટુ એ જેની ઉપર વર્ક કરવાના છે એની કમ્પેરમાં. Evidently, a small portion of the huge enzyme molecule is directly involved in the substrate binding and catalysis. ચલો, ફિગર 6.6. યસ, તો સબસ્ટ્રેટની સાઇઝ આટલી નાની છે અને એન્ઝાઇમ આટલો મોટો છે. એક્ટિવ સાઇટ આપણને આ પ્રમાણે બતાડી છે. સો શું કહે છે અહીંયા? ઓ વેઇટ, ચલો આમાં છે ને તમને આ થોડું જોઈને કન્ફ્યુઝન થતું હશે. આપણે જોઈએ, જો એનિમેટેડ વિડીયો જ મળી જાય ને એક પ્રોપર તો મજા આવી જશે. અરે યાર, નથી જોઈતું. એન્ઝાઇમ Every single second, inside every living cell, thousands of chemical reactions are taking place. These reactions are performed by enzymes. An enzyme is a protein that catalyzes a chemical reaction. It initiates the reaction, speeds up the reaction's progress, and makes sure the outcome is always the same. ઓકે, એટલે જો અહીંયા શું કીધું, એટલે એવું જરૂર નથી કે એન્ઝાઇમ અત્યાર સુધી આપણને કેવું હતું કે મોટી કોઈ પ્રોસેસ થતી હોય સે સપોઝ એની અંદર એન્ઝાઇમ નાનકડું આવીને હેલ્પ કરતું હોય, બરાબર. પણ એકચ્યુઅલમાં એવું છે એન્ઝાઇમ પોતાની સાઇઝ મોટી છે જ્યારે સબસ્ટ્રેટની સાઇઝ નાની છે, બરાબર. એટલે એની અંદર જઈને એ પ્રોડક્ટને વધારે ફાસ્ટ કરે છે. These
enzymes often work together to form longer pathways, such as the citric acid cycle, which is a series of chemical reactions used by cells to generate energy from carbohydrates. The essential tasks of life, such as metabolism, protein synthesis, and cell renewal and growth, are all regulated by enzymes. The life-sustaining power of enzymes lies in the fact that they catalyze reactions in mild conditions of pH, temperature, and atmospheric pressure. આમાં આપણે એટમોસ્ફિયરિક પ્રેશર હમણાં નથી જોયું, આમાં આવ્યું નથી, બાકી ટેમ્પરેચર અને પીએચ આવી ગયું, બરાબર? The rates of catalyzed reactions are millions to trillions times faster than those of the same reactions uncatalyzed. The substrates and occasionally is formed as a template for the reaction, making it easy to annotate. It then adds position to recognize a substrate and hold it in the optimal position for the reactions to form the product isocitrate. In the active site, some amino acids are perfectly positioned to recognize a substrate and hold it in the optimal position for the reaction to begin. Yes, exactly. આ એન્ઝાઇમની અંદર આવીને સ્પેસિફિક સાઇટ ઉપર એ બાઇન્ડ થયું, એનું ઇમ્પોર્ટન્ટ વધારે છે. એક મિનિટ ફરી યાર. Some amino acids are perfectly positioned to recognize a substrate and hold it in the optimal position for the reaction to begin. Some amino acids are involved in recognizing and holding the substrate. Other amino acids are directly involved in catalysis. Histidine 101 acts as એણે શું કીધું કે અમુક એન્ઝાઇમ એની અંદર અમુક એવા હોય છે, એટલે એન્ઝાઇમની અંદર અમુક પ્રોટીન એવા હોય છે કે જે સ્પેસિફિક સાઇટ નક્કી કરશે કે આને ક્યાં હોલ્ડ કરી રાખવાનું છે. અમુક એન્ઝાઇમ એવા હશે કે જે એન્ઝાઇમ કે અમુક પ્રોટીન એની અંદર એવા હશે કે જે કેટાલાઇઝની પ્રોસેસ કરશે. ફરી વખત જો. Other amino acids, some amino acids citrate. In the active site, some amino acids are perfectly positioned to recognize a substrate and hold it in the optimal position for the reaction to begin. Some amino બરાબર. Some amino acid are like they identify the site and hold it there. એમ સબસ્ટ્રેટને ત્યાં આગળ પકડી રાખે છે. acids are involved in recognizing and holding the substrate. Other amino acids are directly involved in catalysis. Histidine 101 acts as an acid by donating its proton. Thanks to the chemical environment of serine 642, it can act as a base by accepting the proton from the substrate. The active site of aconitase also contains an iron-sulfur cluster that stabilizes the substrate electrostatically and helps to position it relative to the catalytic residues. The first step in the reaction is dehydration. In this step, serine then acts as a base, extracting turns its hydrogen atom, and the final product isocitrate is released. Notice that the enzyme itself was not changed by the reaction. It extracted a hydroxyl group and a hydrogen atom and then put them back, thus starting and ending in the same state. એટલે એક ટાઈપનું મશીન છે એન્ઝાઇમ કે જેની અંદર સબસ્ટ્રેટ જાય છે, એની પ્રોસેસ થાય છે ને પછી બહાર આવી જાય છે, પ્રોસેસ થાય, બહાર આવી જાય. This is the hallmark of a catalyst. When it finishes a reaction, it is ready for the next, so it can perform thousands of reactions in a row. Notice also that the shape of an active site is often flexible. Many enzymes surround their substrates, enclosing them to form the perfect environment for a reaction. અમુક એવા એન્ઝાઇમ હોય છે કે જે લોકો પોતાની કંઈ સાઇટ એવું ફિક્સ નથી રાખતા હોતા કે આટલી સાઇટની અંદર તારે મળી જવાનું છે. અમુક એવા હોય છે કે જે ફ્લેક્સિબલ હોય છે. Enzymes are fundamental to life on Earth, working every second of every day to maintain life processes in every cell in every living creature on the planet. એક સરસ એનિમેશન જોયેલું છે પણ હવે મને એનું નામ યાદ નથી. ઓ યસ યસ, જો અહીંયા પણ આ એન્ઝાઇમ જ વર્ક કરે છે. ડીએનએ ને આરએનએ અલગ અલગ પાડે છે એ રીતની વાત છે. જીન ટ્રાન્સક્રિપ્શન. ઓકે, સો આ રીતે એની અંદર જતું હોય છે
એન્ઝાઇમ આ રીતનો મોટો છે, સબસ્ટ્રેટ એક પર્ટિક્યુલર નાની જગ્યા છે, આઈ મીન નાનો પ્રોડક્ટ છે, અને એક્ટિવ સાઇટ એટલે જ્યાં આગળ એ સબસ્ટ્રેટ જઈને બેસવાનો છે. સો સાઇટની વાત કરીએ તો એન્ઝાઇમ આર big in size compared to the substrate, which are relatively smaller. Evidently, a small proportion of the huge enzyme molecules is directly involved in the substrate binding and catalysis. Okay. તો શું કહે છે હવે કે the active site of an enzyme represent as the small region at which the substrate bind and participate in the catalysis. એટલે પર્ટિક્યુલર એટલો જ ભાગ એન્ઝાઇમ આટલો મોટો છે પણ એનો એટલો જ ભાગ જેટલો આ પિંક કલરનો બતાવેલો છે કે જ્યાં આગળ સબસ્ટ્રેટ જઈને એની ઇફેક્ટ થવાની છે એને જ ખાલી એક્ટિવ સાઇટ કહેવામાં આવે છે. ફરી વખત, ધ એક્ટિવ સાઇટ ઓફ એન એન્ઝાઇમ રિપ્રેઝન્ટ એઝ ધ સ્મોલ રિજન એટ વિચ સબસ્ટ્રેટ બાઇન્ડ એન્ડ પાર્ટિસિપેટ ઇન ધ કેટાલિસિસ. ઓકે, હવે સાયલેન્ટ ફીચર ઓફ એક્ટિવ સાઇટ, એક્ટિવ સાઇટનો ફીચર્સ નહીં આપણું એટલું કામનું નથી. ધ એક્ટિવ સાઇટ ઇઝ નોટ અ રિજિડ સ્ટ્રક્ચર. ઓકે, તો એનું ડિટેલમાં જવાની જરૂર નથી. એક્ટિવ સાઇટ વિશે તમને આટલું જ ઉપર છેલ્લો ખ્યાલ હોય તો દેટ ઇઝ ઇનફ. ઓકે, સો ડન. સો આજે આટલે સુધી રાખીએ છીએ. પછી નેક્સ્ટ આપણે એન્ઝાઇમ ઇન્હિબિશન એ લઈશું આગળ. ઓકે, સો ટિલ દેન કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી હોય તો આસ્ક મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ગુડ બાય.